ભાઈ બીજું કામ હતું એક નો ઉતારું કેટલા ઉતારું ભાઈ સારું નીકળ્યો આમ કેમ લાગે છે બીજું છે નકાવું હોય તો હા હાલે ને એના રોકડા દઈ દીજો ઓલા અર્ધ લખી દીજો ઓનની વાત કરું ઓન હતું આવણ આવ્યું જ ને તમારે નાઈટ ને પૈસા ગમે આવતો મજા બહાર જ રહેવા જોઈએ નહીં વધવા જો કાંઈ બોટલ है बोतल है मेहमान बोतल है बोला मोटरसाइकिल ये तो एक बोतल भरी है रेडी बे है अब को चढ़ी दे ऊपर नहीं पूरी ऊपर के बात दे पड़े કેટલું કહેતા જના ઈ પડામાં તો ઇન્જેક્શન ઉભરે તો આ કઈ કહેતા એટલે આ ફરાવ છે ના ઈ કાઢાઈ પા કાપતા ને ગણે આજ ફરી હદ છે આરે ત્યાં એ ભરાય ને પાછું હારો તમારે આરે આમ વાહન રહી ગયું એમને આ પાછો સાંજે આપણે ઓલામને બંધ કરી દીધું પછી અમને નાખ્યું આગળ ઓલા આવી સાથે પેલું ટ્રેક્ટર એમનું હતું કાંઈ છેલ્લે તો મારો એ વારો આવી ગયો તો એમનો
છેલ્લે એને નાખ્યો તો એક છેલ્લો ફેરો મારો હતો એટલે મારે ગણાઈ ગયો એક નકર મારે એમાં ઓછો રહે મારા ઓલા ટાયર ખૂટી ગયા હા મારા 2 ફેરાના ફેર પડાઈ ગયા